નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. Gtu ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની સિરીઝમાં આ વિડીયોનો સબ્જેક્ટ છે ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ, જેમાં ફ્લો ઓફ ફ્લુઇડ્સના 3 ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનના વિડીયો ઓલરેડી અપલોડ કરેલા છે. જે તમે હજુ સુધી ના જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. આ વિડીયોમાં ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન નંબર 4 જોઈશું. વિડીયો શરૂ કરતા પહેલા જો આપ અમારી ચેનલ પર નવા વ્યુઅર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેનાથી તમને Gtu ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની સિરીઝના બધા સબ્જેક્ટના વિડીયો મળતા રહેશે. વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. તો શરૂ કરીએ વિડીયો. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન નંબર 4 છે, રાઇટ અ નોટ ઓન રેનોલ્ડ્સ નંબર. હવે રેનોલ્ડ્સ નંબરનો ક્વેશ્ચન શું કામ ઇમ્પોર્ટન્ટ છે એના માટેનું એનાલિસિસ જોઈશું. સમર 21 માં પૂછાયેલું હતું વોટ ઇઝ રેનોલ્ડ્સ નંબર એન્ડ ડિસ્ક્રાઇબ ઇટ્સ ઇમ્પોર્ટન્સ. ડાયરેક્ટલી એની શોર્ટ નોટ નથી પૂછાતી, અલગ અલગ રીતે પૂછાય છે. પણ જો તમે આખી શોર્ટ નોટ જ કરી લેશો તો કોઈ પણ રીતે ક્વેશ્ચન આવે તમે એ લખી શકશો. વિન્ટર 18 માં પૂછાયેલું હતું વોટ ઇઝ રેનોલ્ડ્સ નંબર, શો હાઉ ઇટ ઇઝ ડાયમેન્શનલેસ એન્ડ વોટ ઇઝ ઇટ્સ સિગ્નિફિકન્સ ઇન ફ્લુઇડ ફ્લો. Then winter 18 માં સેકન્ડ ક્વેશ્ચન હતો explain Reynolds number and discuss its significance in fluid flow. Then summer 18 માં હતું what is Reynolds number and give its significance. Then summer 17 માં બે ક્વેશ્ચન હતા. એક હતો give Reynolds equation, why it is dimensionless, prove it and mention significance of Reynolds number. Then second question હતો what is Reynolds number, explain in detail with significance. Then summer 16 માં બે ક્વેશ્ચન હતા. એક હતો give Reynolds equation, why it is dimensionless, prove it and mention significance. Then second question હતો Reynolds number is unitless, comment and prove it. Then winter 15 માં what is Reynolds number, show how it is dimensionless and its significance. And summer 15 માં short note on Reynolds number and its significance. તો રેનોલ્ડ્સ નંબર એ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે જે એક્ઝામમાં આવે જ છે. તો રેનોલ્ડ્સ નંબરની આખી શોર્ટ નોટ કરી લેશો તો કોઈ પણ રીતે ક્વેશ્ચન પૂછાય તમે લખી શકો. રેનોલ્ડ્સ નંબરને સમજવા માટે સૌથી પહેલા રેનોલ્ડ્સ એક્સપેરિમેન્ટ સમજવો જરૂરી છે. રેનોલ્ડ્સના એક્સપેરિમેન્ટમાં ફ્લુઇડના ફ્લો થવાનો નેચર ઇન્ડિકેટ કરે છે. ફ્લો ઓફ ફ્લુઇડ થ્રુ અ ક્લોઝડ ચેનલ, ધેટ ઇઝ પાઇપલાઇન, કેન બી ઈધર વિસ્કસ ઓર ટર્બ્યુલન્ટ. શું કહેવા માંગે છે? એમ કે છે જ્યારે તમે લિક્વિડનો ફ્લો કરાવો ક્લોઝ પાઇપલાઇનમાં ત્યારે એ લિક્વિડનો ફ્લો કેવો થશે? કાં તો વિસ્કસ થશે અથવા તો ટર્બ્યુલન્ટ થશે. Now what is viscous flow and what is turbulent flow? Here is assembly of apparatus for Reynolds experiment. ગ્લાસની ટ્યુબ છે જેમાં વોટર રિઝર્વોયર વાલ્વની સાથે કનેક્ટ થયેલું છે ગ્લાસ ટ્યુબમાં, અને કલર્ડ વોટર રિઝર્વોયર મતલબ કે કલર સોલ્યુશન છે એ નોઝલ થ્રુ કનેક્ટ કરેલું છે ગ્લાસ ટ્યુબની સાથે. અહીંયા જે ફ્લો મળે છે એ વિસ્કસ ફ્લો મળશે અથવા તો એને તમે લેમિનાર કહી શકો છો. એન્ડ ધીસ વન ઇઝ ટર્બ્યુલન્ટ ફ્લો. તો ફિગર જોઈને તમને થોડો ઘણો આઈડિયા આવી ગયો હશે કે વિસ્કસ ફ્લો કોને કીધો છે અને ટર્બ્યુલન્ટ ફ્લો કોને કીધો છે, રાઈટ? તો એસેમ્બલીમાં શું છે? ગ્લાસ ટ્યુબનું કનેક્શન કરેલું છે વોટર રિઝર્વોયર જોડે. તમે ફિગરને સરખી રીતે સમજીને યાદ રાખશો તો એની ઉપરથી તમે એનું ડિસ્ક્રિપ્શન લખી શકો છો. ગ્લાસ ટ્યુબનું કનેક્શન છે વોટર રિઝર્વોયર જોડે. રેટ ઓફ ફ્લો ઓફ વોટર થ્રુ ટ્યુબ કેન બી ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ થ્રુ અ વાલ્વ. વોટર રિઝર્વોયરનું કનેક્શન કરેલું છે ગ્લાસ ટ્યુબની સાથે અને વચ્ચે છે વાલ્વ. તો વાલ્વથી તમે વોટરનો ફ્લો રેટ ઇન્ક્રીઝ કરી શકો છો અથવા તો ડિક્રીઝ કરી શકો છો. Then કલર્ડ સોલ્યુશનનું રિઝર્વોયર છે એનું કનેક્શન કરેલું છે ગ્લાસ ટ્યુબને એક એન્ડ જોડે અને ત્યાં છે નોઝલ. Therefore colored solution can be introduced into the glass tube as a fine stream. નોઝલ થ્રુ તમે ફાઇન સ્ટ્રીમમાં એન્ટ્રી કરાવી શકો છો કલર સોલ્યુશન. એક્સપેરિમેન્ટમાંથી તમને શું ઓબ્ઝર્વેશન મળે છે અને શું કન્ક્લુઝન મળે છે? ફર્સ્ટ ઓબ્ઝર્વેશન કે ફ્લો છે એ વિસ્કસ મળશે અથવા તો એને સ્ટ્રીમલાઇન પણ કહેવાય અથવા તો એને લેમિનાર કહેવાય. જ્યારે ગ્લાસ ટ્યુબમાં વોટરની વેલોસિટી ઓછી હશે ત્યારે શું થશે? Thread of colored water maintain its identity throughout the tube by introducing similar jet of colored water at different point in cross section of glass tube. No part of tube exhibits sign of mixing. The color streams are seen as parallel lines. ટ્યુબમાં પેરેલલ લાઇન મળશે.
flow of water is considered to be viscous or streamlined or laminar. Laminar flow માં શું થશે? ફ્લુઇડના જે પાર્ટિકલ્સ હશે એ લેયર્સમાં મૂવ કરશે અથવા તો એક લેયર છે એ સ્લાઇડિંગ ઓવર થશે અધર લેયરમાં. That flow is laminar flow. Therefore, there is no exchange of fluid particles from one layer to other. શું કામ? કારણ કે પેરેલલમાં જે મૂવમેન્ટ કરશે એટલા માટે અનધર લેયરમાં કોઈ પણ ટાઈપનું પાર્ટિકલનું મિક્સિંગ નહીં થાય. Hence, transfer of lateral momentum to adjacent layer is not observed. શું કામ? કારણ કે ફ્લો છે કેવો હશે? પેરેલલ હશે. Then second observation is turbulent flow. ફ્લો મળે છે કેવો? ટર્બ્યુલન્ટ. વોટરની વેલોસિટી ઇન્ક્રીઝ કરીએ તો શું થશે? Thread of colored water disappear and entire mass of water gets uniformly colored. એટલે શું થશે? કલર સોલ્યુશન છે એની આઈડેન્ટિટી મેન્ટેન નહીં કરે. આખું સોલ્યુશન છે કેવું થઈ જશે? કલર થઈ જશે. ઇટ ઇન્ડિકેટ્સ કમ્પ્લીટ મિક્સિંગ ઓફ સોલ્યુશન. ટર્બ્યુલન્ટ ફ્લોમાં કમ્પ્લીટલી મિક્સિંગ થઈ જશે જ્યારે વિસ્કસમાં મિક્સિંગની સાઇન ઇન્ડિકેટ નહીં કરે. Then the flow of water is turbulent. When flow attains certain velocity, it no longer remains steady and eddy current appears. And all fluid particles disturb થઈ જશે and mix up થઈ જશે એકબીજાની સાથે. Thus, there is a continuous transfer of momentum to adjacent layer. And such diffused flow is known as turbulent flow. Then, next is critical velocity. What is critical velocity? Changeover of the flow from viscous to turbulent is critical factor. જ્યારે વોટરની વેલોસિટી ઓછી હોય ત્યારે તમને મળે છે વિસ્કસ ફ્લો. વોટરની વેલોસિટી વધારો એટલે તમને મળે છે ટર્બ્યુલન્ટ ફ્લો. તો આ વિસ્કસમાંથી ટર્બ્યુલન્ટ ફ્લોમાં જે ચેન્જ ઓવર થાય છે that is critical factor. And what is critical velocity? Critical velocity is defined as average velocity of any fluid at which viscous flow changes into turbulent flow. Viscous flow હોય એમાંથી turbulent flow નો change over થાય, that velocity is critical velocity. Now, what is Reynolds number? In Reynolds experiment, flow conditions are affected by main four factors. First is diameter of pipe, which is in meter, indicated as capital D. Then average velocity, which is in meter per second, U. Then density of liquid, which is in kilogram per meter cube, that is rho. And fourth factor is viscosity of fluid. Unit is Pascal into second, and this is eta sign. all factors ને all four factors ને તમે ગ્રુપ બનાવો અને પર્ટિક્યુલર એક્સપ્રેશનમાં તો એ આવશે રેનોલ્ડ્સ નંબર. Reynolds number RE is equal to D into U into rho divided by eta. D is diameter of pipe, U is average velocity, rho is density and eta is viscosity. Reynolds number RE is equal to શું થશે? Inertial forces divided by viscous forces. And what is inertial forces? Mass into acceleration of liquid flowing. And what is viscous forces? Shear stress into area. Fluid particles ના mass અને velocity કે જે another fluid particle ને diffuse કરાવવાની ટ્રાય કરે છે એ બંનેના લીધે શું લાગે છે? inertial force લાગશે. ને ફ્લુઇડની વિસ્કોસિટી કે જે શું કરે છે? ફ્લુઇડનું મોશન કરાવે છે પેરેલલ લેયર્સમાં. અને વિસ્કોસિટીના લીધે જે ફ્રિક્શનલ ફોર્સ લાગે છે that is viscous force. Now, વિસ્કોસિટી શું કરે છે? ફ્રિક્શનલ ફોર્સિસ કોઝ કરે છે. જ્યારે વેલોસિટી ઓછી હોય ત્યારે ઇનર્શિયલ ફોર્સ ઓછો હશે as compared to frictional force. And resulting flow will be viscous in nature. એના લીધે શું થશે? વેલોસિટી ઓછી હોય એટલે વિસ્કસ ફ્લો છે તમને મળશે. પાર્ટિકલની મૂવમેન્ટ થશે પેરેલલ લેયરમાં. So for this reason, laminar flow also known as viscous flow. When inertial forces are predominant. હવે જ્યારે inertial force predominant થઈ જશે એટલે ફ્લુઇડના લેયર્સ બ્રેકઅપ થઈ જશે, રાઈટ? વેલોસિટી ઇન્ક્રીઝ થઈ છે એટલે શું થશે? વિસ્કસ ફ્લો મેન્ટેન નહીં રહે. સો ટર્બ્યુલન્ટ ફ્લો ટેક્સ પ્લેસ. નાઉ કમેન્ટ આવેલી હતી ને કે why it is dimensionless, prove it. તો એની માટેનો આન્સર છે કે રેનોલ્ડ્સ નંબર is dimensionless group. Why?
because units of factors mutually get cancelled. જે યુનિટ છે એ mutually cancel થઈ જાય છે. Now, if Reynolds number is less than 2000, the flow is said to be laminar. માનો કે Reynolds number 2000 થી ઓછો આવે છે, that flow is laminar flow, and if it is greater than 4000, then flow is turbulent. If Reynolds number lies between 2000 to 4000, then flow changes from laminar to turbulent. Then applications of Reynolds number. First is to predict nature of flow. Viscous flow છે કે turbulent flow છે એ પ્રિડિક્ટ કરવા માટે રેનોલ્ડ્સ નંબરનો યુઝ થાય છે. એન્ડ સેકન્ડ એપ્લિકેશન ઇઝ કે સસ્પેન્શન છે, સસ્પેન્શન અથવા તો ઇમલ્શન, તો એમાં શું હોય, ફિઝિકલ સ્ટેબિલિટી છે એ કોની ઉપર ડિપેન્ડ કરે છે, પાર્ટિકલ્સના સેટલિંગ રેટ પર ડિપેન્ડ કરે છે. પાર્ટિકલ્સ હોય અથવા તો ઇમલ્શન હોય તો ગ્લોબ્યુલ્સ હશે, રાઈટ. તો એની માટે શું હોય, સેડિમેન્ટેશન સ્ટડી કરવી પડે પાર્ટિકલની. તો પાર્ટિકલની સેડિમેન્ટેશન સ્ટડી માટે આપણને ખબર છે કે સ્ટોક્સ લો યુઝ થાય છે, અને સ્ટોક્સ લોમાં રેટ ઓફ સેડિમેન્ટેશન છે પાર્ટિકલનો એ એટલો બધો બી રેપિડ ના હોવો જોઈએ કે જે ટર્બ્યુલન્સ ક્રિએટ કરે. તો એની માટે તમારે ફ્લો ઓફ ફ્લુઇડ જાણવો જરૂરી છે. તો ટાઈપ ઓફ ફ્લો કેવો છે, વિસ્કસ છે કે ટર્બ્યુલન્ટ છે, એ જાણવા માટે રેનોલ્ડ્સ નંબરનો યુઝ થશે. તો એની માટે સ્ટોક્સ લોનો જે ઇક્વેશન છે એમાં મોડિફાઈ કરેલું છે અને રેનોલ્ડ્સ નંબર એમાં ઇન્ક્લુડ કરેલા છે. લિક્વિડમાં હીટ ટ્રાન્સફરનો રેટ છે એ કોના પર ડિપેન્ડ કરશે, ફ્લો પર ડિપેન્ડ કરશે કે વિસ્કસ ફ્લો મળે છે કે ટર્બ્યુલન્ટ ફ્લો મળે છે. તો એના માટે પણ રેનોલ્ડ્સ નંબરનો યુઝ થશે. તો આ હતું ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગના ફ્લો ઓફ ફ્લુઇડ ચેપ્ટરના GTU ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન નંબર 4 અને એનું સોલ્યુશન. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધુને વધુ GTU ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનના વિડીયો જોવા માટે અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.